ભોજનની થાળી પીરસાવી હોય અને જમતો ના હોય, ભોજનની થાળી પીરસાયેલી છે અને એ જમતો ન હોય, તો સામાન્યપણે આપણે બે કારણોનું અનુમાન કરી શકીએ. એક તો યજમાને આગ્રહ કર્યો ન હોય, અથવા તો ખૂબ એનું અપમાન કર્યું હોય, એને બરાબર કાબૂમાં લીધો હોય, એવું કોઈ કારણ હોય. એક યજમાન તરફથી કંઈક દુર્ભાવના હોય, તો એ કારણથી પીરસાયેલી થાળીમાંથી પણ પેલો જમતો નથી. સામાન્યપણે આપણે આવું અનુમાન કરી શકીએ. અને બીજું, એનું જ પેટ બગડેલું હોય, એનું પેટ જ બગડેલું હોય, તો થાળીમાં બધું પીરસાયું હોય છતાં પણ એને એમ થાય કે મને હમણાં ખાવાની ઈચ્છા થતી નથી. તો સામાન્યપણે બે અનુમાન કરી શકાય કે ભોજન પીરસાયેલી હોય છતાં જમતો ન હોય, તો એક યજમાન દ્વારા અપમાનાદી, અને બીજું પોતાનું જ પેટ બગડેલું હોય. પ્રસ્તુતમાં એ સમજાવવા માંગે છે, બે કારણ બતાવ્યા છે કે પોતે નિરંતર સત્સંગ કરી, ગુરુદેવનો બોધ ગ્રહણ કરી, સમજીને વ્રતો ગ્રહણ કર્યા, વિચારીને અને ઉલ્લાસપૂર્વક વિચારીને, અને પછી ગોઈંગ બિયોન્ડ વિચાર અને ઉલ્લાસપૂર્વક તે વ્રતો ગ્રહણ કરી તું યતિ બન્યો, તું સાધુ બન્યો, તું મુનિ બન્યો. નોટ ફોર્સિબલી, નોટ ફોર્સફુલી, તે વિચારીને તારા ઉલ્લાસથી તે આ નક્કી કર્યું. વળી તું આત્મહિત કરવામાં સ્વતંત્ર છે, તને કોઈ બંધન નથી. ગઈકાલના શ્લોકમાં આવ્યું તેમ તને કોઈ ચિંતાઓ નથી, કોઈ દુઃખથી ભાગી જવા માટે તે આ કર્યું નથી. સંસારમાં એટલું બધું દુઃખ હોય, કોઈકને બહુ દેવું હોય તો કેટલા દીક્ષા લઈ લઉં તો પછી તો ઉઘરાણી નહીં થાય ને, એવું કોઈ દુઃખ નથી, એવી કોઈ ચિંતા નથી. તું સ્વતંત્ર સ્વાધીનપણે વિચારી સમજીને ઉલ્લાસપૂર્વક તે આ લીધા. છતાં તું હવે મુનિ બનીને પ્રમાદ કરે છે. તો સૂરીજી કહે છે કે અમને બે કારણો ભાસે છે. જેમ પહેલા દ્રષ્ટાંતમાં બે કારણ, તેમ પ્રમાદના બે કારણ. એક, મોહ નામના શત્રુની કોઈ અવાચ્ય દુષ્ટતા કારણરૂપ હોવી જોઈએ. પેલો યજમાનનું અપમાન આદિ, તેવી રીતે અહીંયા મોહનીય કર્મ એ બરાબર તને તાબે લીધો છે, તને એના ઈશારે નચાવે છે. એટલે મોહનીય કર્મની દુષ્ટતામાં તું આવી ગયો છે, બેસી ગયો છે. એક, એટલે તું સંયમરૂપી ભોજનની થાળીમાંથી ગુણોરૂપી વાનગી આરોગતો નથી. એક કારણ એ હોય છે. બીજું કારણ શું હતું? એનું જ પેટ બગડેલું હોય. તેમ અહીંયા કહે છે બીજું કારણ, અથવા તો તે નર પશુ અગાઉ આયુષ્ય બાંધીને હોવાને લીધે દુર્ગતિ જનાર હોવો જોઈએ. એવું લાગે છે કે તે નરક ઓલરેડી બાંધી લીધી છે ને, એટલે જેવી ગતિ તેવી મતિ, કે તે તિર્યંચ ગતિ બાંધી લીધી છે ને, એટલે હવે તારે એમાં જ જવાનું છે. સમજો તું ઢોર જ બનવાનો હોય તો તને અત્યારના સંયમનો ભાવ જ જાગતો નથી, તપનો ભાવ જ જાગતો નથી, અને શિથિલતા દેખાડે છે. બરાબર સમજાયું કે ભોજન પીરસેલી છે, ખાતો નથી. એક કારણ યજમાનના કોઈક એવા દુર્વ્યવહારથી, અથવા તો પોતાનું જ પેટ બગડેલું છે. સંયમ વ્રત વગેરે ગ્રહણ કર્યા છે છતાં તું પ્રમાદ કરે છે, તો બે કારણ હોઈ શકે. એક મોહનીય કર્મની દુષ્ટતા, અને બીજું તે તારી આગલી ગતિ જ એટલી ખરાબ બાંધી દીધી હશે કે તને આવા જ પરિણામો થાય છે. એક આમથી આમ, એક આમથી આમ. કાર્ય આવું થવાનું છે એટલે આ કારણો સેવાય છે, અથવા તો આ કારણો આવા છે માટે આવું કાર્ય સેવાય છે. જો
કેટલીક વખત મર્યાદિત, કેટલીક વખત એટલે ક્રિકેટ મેચમાં તો એમ જ હોય, મર્યાદિત ઓવર હોય, ઓવર મર્યાદિત છે. એવી કોઈ મેચ હોય તો સૂરીજી કહે છે કે ભલે ઓવર તારી મર્યાદિત હોય, પણ રન તો તું જેટલા બનાવવા હોય એટલા બનાવી શકે. એ મર્યાદિત ઓવરમાં તું અમર્યાદિત ઇન ધ સેન્સ ઘણા, તું ઘણા રન કરી શકે. એવી રીતે ભલે તારું આયુષ્ય મર્યાદિત છે, આયુષ્ય મર્યાદિત હોવા છતાં આરાધના તું ધારે તેટલી કરી શકે. તું એ જ બોલમાં કાંઈ ન કરે, 1 રન લે, 2 રન લે, 4 રન લે, 6 રન લે, વધારે લેવાય 6 થી વધારે કાંઈ, તો તું ઘણા બધા કરી શકે. એક બોલ પર તું 6 પણ લઈ શકે. એટલે આયુષ્ય ભલે તારું મર્યાદિત હોય, પણ એમાં તું પુરુષાર્થ, આરાધનાનું પુરુષાર્થ તું પુષ્કળ કરી શકે. પુષ્કળ માટે આપણે અહીંયા અમર્યાદિત શબ્દ મૂક્યો છે, પરંતુ અમર્યાદિત પુષ્કળના અર્થમાં. એવી રીતે તારી પાસે ગુરુ ભગવંતોની પ્રેરણા છે, એટલે કે ગુરુ ભગવંતનો સાથ છે, ગુરુ ભગવંતનો સમાગમ છે, ગુરુ ભગવંતનો બોધ છે, ગુરુ ભગવંતની ટકોરો છે, ટૂંકમાં ગુરુ ભગવંતની પ્રેરણા છે. અને તું સ્વાધીન પણ છો અને ઈચ્છે તેવી આરાધના કરી શકે એમ છો, અને છતાં તું પ્રમાદ કેમ કરે છે? વળી તને શાસ્ત્ર જ્ઞાન પણ છે, તું શાસ્ત્ર અભ્યાસ બી કરે છે, એટલે તારી દરેક ક્રિયા જ્ઞાનપૂર્વકની ક્રિયા છે. તું એટલું તો જાણે છે કે આયુષ્ય પૂરું થશે પછી આ ક્રિયા અટકી જશે. આ ક્રિયા ત્યાં સુધી તું કરી શકશે જ્યાં સુધી તારું આયુષ્ય છે. ભલે, પણ આ ક્રિયાનું જે પરિણામ છે પુણ્ય, એ તો બીજા ભવમાં બી આવવાનું છે. આ ક્રિયા કરતી વખતે જે તું સંસ્કાર નાખે છે તારામાં, એ તો બીજા ભવમાં બી આવવાનું છે. તો બીજા ભવમાં આટલું બધું આવી શકે એમ છે, એની પુણ્યાય બી અને એ સંસ્કાર બી, એ આખો ઉલ્લાસ તું પેક કરીને લઈ જઈ શકે. ઉલ્લાસ, ક્રિયા નહીં લઈ જઈ શકે, કારણ કે કાયા અહીંયા છોડી દેશે તું મૃત્યુ વખતે, પણ એ ઉલ્લાસ એવો પેક કરી જશે કે એવું અલ્પ નિમિત્ત પણ બીજા ભવમાં મળશે ને, તો તારા અંતરમાં ઉમંગ શરૂ થઈ જશે. એન્ડ યુ ડોન્ટ નો વાય. આપણે તો વિકારોના ક્ષેત્રમાં આ અનુભવ થયો છે કે આપણે કેમ આ જાગ્યું, કદી તો જોયું નથી, કદી તો જાણ્યું નથી, છતાં આટલો બધો ફોર્સ કેમ આવે છે? કારણ કે પૂર્વે એ ભોગ એટલા બધા ભોગવ્યા છે, એના સંસ્કાર છે, એ એક્ટિવેટ થઈ ગયા છે. એવી રીતે તું અહીંયા દેવ, ગુરુ, ધર્મની ભક્તિ, આત્મચિંતન વગેરે કર્યું હશે, તો આમ આત્મા શબ્દ સાંભળતા તને લાગશે આ હું જાણું છું, આ પરિચિત છે. આને કહેવાય અસ્પષ્ટ જાતિ સ્મરણ જ્ઞાન. સ્પષ્ટ કંઈ વિડીયો નહીં દેખાય તને, પણ એ ફોર્સ ઉપરથી લાગે કે ધીસ ઇઝ નોટ ન્યૂ. આ પૂર્વની કોઈક સંધિ થઈ રહી છે જે મારા કેસમાં બની હતી તે. એવું કૃપાવદી વિશે કાંઈ જ જાણતા નહોતા, અને થોડું ઘણું તો સંપ્રદાયમાં વિરોધ રૂપે હતું કે પંચમહાવૃતધારી નથી તો સુશ્રાવક કહી શકાય, અથવા શ્રાવક રત્ન કહી શકાય, પણ સાધુ તો નહીં, અને સાધુ નહીં માટે ગુરુ નહીં. ગુરુ પદે સ્થિર ના કરી શકાય. શ્રાવક રત્નથી આગળ માનવા તૈયાર નહીં. અને એમાં તો ઘરના થોડા સભ્ય તો એવા કે આ તો મિથ્યા માર્ગ છે, એટલે દેર વોઝ નો ફોર્સ ઇન ધીસ બર્થ ટુ ગો ટુવર્ડ્સ ઇટ. અને મને પેલા સ્વામીજી આવ્યા હતા ગાયવાલા, શું નામ છે મને ખબર, દત્ત શરણાનંદ. So that Sharnanand Swami must be his guru or something? Nothing. So Sharnanandજી તો બહુ અદ્ભુત સંત હતા. અમને નાસિક ગયા હતા એક દિવસ માટે, 5 મિનિટમાં તો તમે 2 કલાક 4 કલાક જેટલો ઉલ્લાસ ભરીને અમે આવ્યા હતા. 5 મિનિટ 7 મિનિટ બેઠા હતા એમની પાસે. પણ પછી ત્યાંથી નાસિકથી રાત્રે પાછા ધરમપુર આવ્યા તો 4 કલાક એમની જ વાતો કર્યા કરે. તો આ 5 મિનિટમાં આટલી બધી સુગંધ આપે ને, એ અત્તરનું ટીપું જ હોય.
એક ટીપું લગાડો અને તમને કલાકો સુધી સુગંધ આવે. અને અમે તો કંઈ જાણતા બી નહોતા. અમે તો રમેશભાઈ ઓઝાને મળવા ગયા હતા તો કે અહીંયા સ્વામી શરણાનંદ છે રાકેશભાઈ, એકવાર મળવા જેવો વ્યક્તિ છે અને તમને મોડું થતું હોય તો રહેવા દો. મેં કીધું સંતોના મિલન માટે કોઈ દિવસ મોડું થતું જ નથી. અને પછી અમે ત્યાંથી ગયા અને પ્રભુ કૃપાએ અમને સમય પણ મળી શક્યો. હી વોઝ સો બિઝી અને કેટલા વયોવૃદ્ધ હતા, પણ એક ક્ષણમાં એમ લાગે કે જાણે વર્ષોથી ઓળખીએ છીએ અને જાણે પિતા જેવો ભાવ જાગે, આદર્શ જેવું ભાવ જાગે, એટલું સુંદર એ. તો એમના તો એ સ્વામીજી પછી અંદર પૂછતા કે આપકો ક્યાં હુઆ શ્રીમદ કો દેખે અને कैसे सब शुरू हुआ. મેં તો मैं नहीं बोलूँगा. પછી નેમી કંઈક થોડું ઘણું કીધું. મારું કહેવાનો મતલબ છે કે યુ નો ધીસ, કે આ તું જે આજે ઉલ્લાસ પ્રગટ કરે છે એ અહીંયા ખલાસ નથી થઈ જતો. યુ કેન પેક ઇટ એન્ડ ટેક ઇટ વિથ યુ. આજે જો નાની વયમાં તમને I remember that day with Maulik. So I was doing my MA that time. Can you imagine? You are doing satsang with a person who himself is yet studying. એવી રીતે. અને નોટ ઓનલી MA, તે વખતે બધા શાસ્ત્રના પંડિત, સંસ્કૃતના પંડિત, ન્યાયના પંડિત, એટલે અડધો દિવસ આનું સ્ટડી થાય અને અડધો દિવસ પેલું સ્ટડી થાય અને એવી રીતે. પણ આમ તો લાઈક શુડ રિપેલ, બિકોઝ હું બી થોડો અંતર્મુખી ને એ બી થોડો અંતર્મુખી, એટલે યુઝ્યુઅલી વી બોથ આર શાય પીપલ. સો વી યુઝ્યુઅલી નોટ ટોકેટિવ એન્ડ ઇન્ટરેક્ટિવ તો દીઠો નહીં. તો અને આઈ વોઝ સ્ટડીંગ એટ કફ પરેડ અનંતાચાર્ય ઇન્સ્ટિટ્યૂટ અને બધી મારું તે વખતે વેદાંત વિષય ચાલતો હતો, એટલે વેદાંતને બધું મારું લેખન વગેરે કરી સાંજના 4-5 વાગે હું ત્યાંથી ચાલતો ઘરે જતો. કારણ કે મને લાગે મેં વાહનનું વ્રત લીધેલું તે વખતે. MAના 2 વર્ષ મેં વાહનનું વ્રત લીધેલું. એટલે જો સાઉથ બોમ્બેમાં હોય તો ચાલીને જ જવાનું અને વેસ્ટર્ન સબર્બ્સમાં હોય તો પણ ઘરનું કોઈ વાહન નહીં વાપરવાનું, એવી પ્રકારનું વ્રત લીધેલું. સો આઈ વોઝ વોકિંગ અને મારી આઈ નેવર નીડ એની વન. આઈ એન્જોય માય એક્ઝિસ્ટન્સ thoroughly. So I was just passing by and someone just comes across, and from Sydenham College, a youngster comes across and says, "Can I walk with you?" So difficult to answer. And he says, the funniest question, his first question to me was, "Tami Shreyansna Gurudev nahi?" I answered how I had to answer, and can I just walk, even I am going towards that, in this direction? I said, sure. અને એક FYJCમાં હશે તો કે FYJC, સો યુ કેન અન્ડરસ્ટેન્ડ કે એવા કોઈ ગૂઢ તત્વના પ્રશ્ન તો પૂછી નહીં લીધા હોય. અને બસ પછી તો આઈ થિંક મેની ટાઈમ્સ યુ મસ્ટ હેવ કમ. કે વન્સ ઓનલી વન્સ? ઓકે, વન્સ. પછી મેં રૂટ ચેન્જ કરી દીધો હશે ઓર ટાઈમિંગ ચેન્જ કરી દીધો હશે કે આ પાછો ઘડી ભટકાય નહીં એવી રીતે. એન્ડ મારી પદ્ધતિ તમે જાણો છો. આઈ હેવ નેવર સેડ આમ તારે કર, આમ તું કર કે આમ ન કર. આઈ હેવ નેવર સ્પોકન લાઈક ધેટ. અને એના ખાલી જે પ્રશ્નો હોય તે હું મારી સમજણ અનુસાર ઉત્તર આપું, એના સિવાય બીજું કાંઈ નહીં. પણ આટલા બધા હોય અને એવું કંઈ અલ્ટ્રા પોઝિટિવ મારા માટે એને તે વખતે મનમાં હશે એવું હું ધારતો નથી. હી મસ્ટ હેવ બીન સ્કેપ્ટિકલ ઓલ્સો. અને કંઈક પૂર્વનો સંબંધ જોડાયો હશે તો તમને બીજા તમારા એજના કોઈ ન લાગે ને તમને એમ લાગે કે વિશેષ આની સાથે રહેવું. એક વાર તમારું બુદ્ધિનું ડિસિઝન હોય એવું તમને લાગે છે, પણ કંઈક પૂર્વની સંધિ જ હોય. પૂર્વની સંધિ હોય. હી ઇઝ નોટ ગોઈંગ ટુ ગેટ એની મટીરિયલિસ્ટિક થિંગ્સ ફ્રોમ મી. તો FYJCના છોકરાને તો બીજું તો શું પ્રિય લાગે? ધર્મના સંસ્કાર ખરા, એટલે એવું જીવન સારું સાદું, પણ એવું આધ્યાત્મિક મને નથી લાગતું કે તે વખતે એવી કોઈ આધ્યાત્મિક ભૂખ કે કંઈક હશે. પરંતુ
કોઈક પૂર્વની સંધિ થાય. મારું ખાલી એટલું જ કહેવું છે કે તું તો જાણે છે કે એક બાજુ તારી પાસે ગુરુ ભગવંતની સતત પ્રેરણા છે, એટલે પ્રમાદ કરવાનું કોઈ કારણ નથી. ધેર ઇઝ લિટલ બિટ ઓફ કનેક્શન ઓલ્સો. બીજી બાજુ તને જ્ઞાન બી છે કે ક્રિયા ભલે અહીંયા અટકશે, પણ સંસ્કાર, પુણ્ય, આ બધું તો તું સાથે લઈ જવાનો છે, આ બી તું જાણે છે. અને મૃત્યુની તને સભાનતા બી છે. 3 ચીજ હું કહું છું. એક ગુરુની પ્રેરણા, બીજું શાસ્ત્ર જ્ઞાન, શાસ્ત્રના રહસ્યો, સિદ્ધાંતો તું જાણે છે, અને ત્રીજું મૃત્યુની સભાનતા. આ તું જાણે છે કે આજે નહીં તો કાલે, ગમે ત્યારે પણ મૃત્યુ તો આવવાનો છે, ને આ સુવર્ણ તકનો અંત આવવાનો છે. નોર્મલ કોઈ એક્સિડન્ટ નથી, કોઈ એવું અકાલ મૃત્યુનું કારણ નથી, કોઈ કેન્સર થાય, આવું કંઈક બને તો અધવચ્ચે જ એ તક ચાલી જાય છે. પણ નોર્મલ તારું એ હોય તો પણ આ સુવર્ણ તકનો અવશ્ય અંત આવવાનો છે. કોઈક અંતરાય કર્મ આવી જશે, અંત આવી જશે. કોઈ વેદનીયનો આવશે, અંત આવી જશે. કોઈ આયુષ્ય કર્મનું તૂટવાનું પ્રસંગ બનશે, આવી જશે. પણ મૃત્યુ તો લાવવાનું જ છે, એટલું તો નિશ્ચિત છે. આ 3 હજી અનિશ્ચિત છે. આવી સભાનતા બી છે. કહેવાનો મતલબ કે પ્રમાદ કરવાનું તારી પાસે કોઈ કારણ જ નથી. 3 ચીજ કીધી કે નિરંતર અપ્રમત્ત ગુરુદેવની પ્રેરણા છે. બીજી બાજુ શાસ્ત્ર જ્ઞાનથી તું પ્રમાદ કરશે તો શું થશે, ને તું પ્રમાદ નહીં કરશે તો શું થશે, એવી તને પૂરી સમજણ છે. 2, અને આ સુવર્ણ તકનો અંત આવવાનો છે, મર્યાદિત ઓવર છે. પહેલાંને હજી 15 રન બાકી હોય અને લાસ્ટ ઓવર હોય તો એને કેટલી સાવધાનીપૂર્વક રમવું પડે, કારણ કે હવે આ 6 બોલની અંદર એને 15 કરવાના છે. એના મનમાં કેલ્ક્યુલેશન. આપણે તો બહુ હોશિયારી મારીએ, આપણે તો સ્ટેડિયમમાં બેસીએ અને આપણે તો ઘરે સોફા પર બેસીને ટીવીમાં મેચ જોઈએ અને કે અરે સચિને આમ કરવું જોઈએ, સચિને આમ નહોતું કરવું જોઈતું. એટલે બોલ કઈ સ્પીડ પર આવતો હોય છે તને ખબર છે? ક્રિકેટના શોખીનોને ખબર હશે. બોલો, બોલ આમ સામાન્ય કહું છું, હવે એમ તો બધાને એમાં અલગ અલગ છે. 140 કિલોમીટર્સ પર આવર. 140 કિલોમીટર્સ પર આવર બોલ આવે છે. યુ કાન્ટ અઝ્યુમ કે એ કેવી રીતે બોલ નાખશે, તો તું સીધો સ્ટમ્પ આઉટ જ થવાનો. યુ ડોન્ટ નો કે એના મનમાં શું સ્ટ્રેટેજી છે. અને 145 કિલોમીટર્સ પર આવરની સ્પીડ પર એ બોલ આવતો હોય અને ફ્રેક્શન ઓફ અ સેકન્ડમાં હી હેઝ ટુ ડિસાઇડ. તે વખતે એની કેટલી અવેરનેસ, પ્રેઝન્સ ઓફ માઇન્ડ, સ્વસ્થતા અને એની એક્સપર્ટીઝ શુડ બી ઓન ધ સરફેસ, કે અનુમાન બી કરવું, તારી સ્ટ્રેટેજી બી બનાવવી અને એક્ઝિક્યુટ બી કરવું ઇન અ ફ્રેક્શન ઓફ અ સેકન્ડ. પેલો ત્યાંથી બોલ ફેંકે એટલી અંદર તો અનુમાન કરીને ધડાધડ એની સ્ટ્રેટેજી બી બનાવવી અને એક્ઝિક્યુટ બી કરી લેવું, એના ઉપર એનું રિઝલ્ટ. અને તું બેઠો બેઠો શાંતિથી ખાલી કમેન્ટ કર્યા કરે છે કે એને આમ ન કરવું જોઈતું હતું, એને આમ કરવું જોઈતું હતું, એને મારીને તરત ભાગવું જોઈતું હતું, પેલું એવી રીતે આપવું જોઈએ કે કેચ ન થાય અને 4 થાય. આવું તું આટલું બધું વિચારે જ, પણ એને બિચારાને આટલો ટાઈમ જ નહોતો વિચારવાનો. યુ અન્ડરસ્ટેન્ડ? તો કહેવાનો મતલબ કે 3 ચીજ જો તારી પાસે હોય, અપ્રમત્ત ગુરુદેવની પ્રેરણા અને નિશ્રા, બીજી બાજુ શાસ્ત્ર જ્ઞાન, અને ત્રીજી બાજુ મૃત્યુની સભાનતા, તો તું પ્રમાદ કેમ કરે છે? અહીંયા જ્ઞાની પણ પ્રમાદને વશ થાય છે. અહીંયા જ્ઞાની એટલે શાસ્ત્રને જાણનાર, એ અર્થમાં અહીંયા શાસ્ત્રવિદના અર્થમાં છે કે સમજવું, જાણકાર, અબોધ નથી. હવે એનો પ્રમાદ કેમ થાય છે? તો પછી તરત સૂર્યજી કહે છે કે જો આટલું બધું સમજતો હોય, એક બાજુ મૃત્યુનો બોધ હોય, આત્મ કલ્યાણ કરવાનો બોધ હોય, બીજી બાજુ શાસ્ત્રોને એના પરિણામોને જાણતો હોય, વળી આવો પાવર હાઉસ સામે હોય, આટલી બધી જોગવાઈ છતાં જો પ્રમાદ થતો હોય તો ચોક્કસ એના 2 કારણ હોવા જોઈએ. તો પહેલું કારણ શું છે? તો કે મોહનીય કર્મની દુષ્ટતા કારણરૂપ હોઈ શકે. મોહનીય કર્મની કોઈ રમતમાં બિચારો ફસાઈ ગયો છે, મોહનીય કર્મની દુષ્ટતાની અંદર અટવાઈ ગયો છે,
મોહનીય એટલો જોરદાર ઉદય એનો છે કે જેમ ઈશારા કરે છે એ ઈશારા પ્રમાણે મન ચાલે છે. અને મન જો એ પ્રમાણે ચાલે તો એ મનનું જ વચન માને, વચનનું જ કાયામાં ઉતરે ને એમ કરીને એના ત્રિયોગ દૂષિત થાય, મલિન થાય. તો કાં તો આવું હોય કે પ્રભુની આજ્ઞા, ગુરુદેવની આજ્ઞા આધીન રહેવાને બદલે હમણાં તારો એવો ફેઝ ચાલે છે કે તું સંજ્ઞાને આધીન ચાલે છે. આહાર સંજ્ઞા, ભય સંજ્ઞા, મૈથુન સંજ્ઞા, પરિગ્રહ સંજ્ઞા. તો સુરીજી કહે છે કે આવું એક બની શકે, કારણ કે સમર્થ ગણાતા એવા દેવો, વિશિષ્ટ લબ્ધિધારી હોવાના કારણે સમર્થ કીધું. સમર્થ દેખાતા એવા દેવો, સમર્થ દેખાતા એવા મનુષ્યો, મનુષ્યમાં પણ શ્રાવકો ઉપરાંત સાધુઓ પણ આને જો વશ થઈ જતા હોય, એકદમ મોહનીય સામે બલદ જેવા, લાચાર પશુ જેવા થઈ જતા હોય. જેમ તિર્યન ચોમાં કોઈ એવી વિશિષ્ટ વિવેક શક્તિ બી નથી ને એવી પેલી બી શક્તિ નથી મનુષ્યની ટેકનોલોજીની સામે, મનુષ્યની પ્રક્રિયાની સામે. કારણ કે હાથીને પણ બાંધી શકે, સિંહને પણ વશમાં કરી શકે, સર્પને પણ વશ કરી શકે, અજગરને પણ વશ કરી શકે. એટલે પશુને અહીંયા લાચાર કીધો. એવી રીતે તું પશુ જેવો લાચાર થઈ ગયો છે. એટલે મેં શિબિરમાં બી કીધેલું કે પેલા ઇન્દ્ર મહારાજ કેમ ઋષભ રૂપ કરી નવન કરે પ્રભુ અંગ, કેમ એ કહેવા કે પ્રભુ આમ તો અમારામાં વિશિષ્ટ છો, હું પહેલાં દેવલોકનો ઇન્દ્ર છું અને મારું આટલું આખું જંબુદ્વીપનું કોઈ પણ, રાધર અડીદ્વીપ કે જંબુદ્વીપનું તો મને ખબર, જંબુદ્વીપનું જે પણ કાર્ય હોય એ બધું એડમિનિસ્ટર કરવાનું મારો અધિકાર છે. કોઈ તીર્થંકરનું હોય, કોઈને હેલ્પ કરવાની હોય, કોઈને ઉપસર્ગ કરવાનો હોય, કશું બી કરવાનું હોય તો આખો અધિકાર મારો છે. એટલે આમ જુઓ તો હું સમર્થ છું, પરંતુ મોહનીયની સામે જો ભગવાનના વચનનો આખો એક વિવેક જુઓ, દેવોને અસંયમી કીધા નથી. આ હું હોમવર્ક માટે આપું છું. અસંયમી નથી કીધા, દેવો માટે કીધું તેમને સંયમ હોતો નથી. અસંયમી અને સંયમ હોતો નથી. જસ્ટ થિંક ઓવર ઇટ કે એની અંદર કેટલી સોફ્ટનેસ છે. કોઈને તમે કહો તો અસંયમી છે અને એમ કે એને સંયમ હોતો નથી. બેમાં કેટલો ફેર છે એ તમે વિચારી જોજો. ભગવાનના વચનનો વિવેક કેટલો છે. ભગવાનનું કામ તો માત્ર માર્ગદર્શન કરવાનું નથી, ટકોર કરવાનું બી છે. પણ એ ટકોરની અંદર બી શબ્દ પ્રયોગ કેવા છે કે પહેલો લો કોન્ફિડન્સ ને નો કોન્ફિડન્સમાં ન ચાલ્યો જાય. પણ સંયમ દેવોને હોતો નથી. તો કે તમારી આગળ હજી અમે મોહને વશ એવા છે કે જેથી હું એના પ્રતિક રૂપે બલદ, ઋષભ રૂપ ધારણ કરી અભિષેક કરું, કે મને ખબર પડવી જોઈએ કે વૃત્તિથી હું હજી પશુ સમાન છું. અને અહીંયા બી એક શબ્દ નર પશુ છે. અહીંયા તો મેં દેવતાની વાત કરી, પણ આગળ વાત કરીશ કે હું નર પશુ છું. હું ખાલી કહેવા માટે આકૃતિથી મનુષ્ય છું, વૃત્તિથી, એઝ વી હેડ સ્પોકન કે there are so many animals in us. તો વિવેક યુક્ત નથી, પ્રબલ વૈરાગ્ય નથી, એટલે વિવેક પણ નથી અને વૈરાગ્ય નથી એવો સાધુ મોહનીય કર્મની અસર હેઠળ થઈ ગયો છે. મોહનીય કર્મના શરણે ચાલ્યો ગયો છે. પાણીમાં બેસી જાય છે. મોહનીયનો હુમલો થાય ત્યારે ગભરાય અને એના શરણે ચાલ્યો ગયો છે. ચરસ, ગાંજો સેવન કરનાર હોય ને એને એવા ઘેન અસર હોય. એ જ રીતે મોહનીય કર્મનું એવું ઘેન છે કે જીવ એનો દાસ બની જાય છે, એનો ગુલામ બની જાય છે, એનો નોકર બની જાય છે. એટલે એ જે કે એ પ્રમાણે તરત જ વિચારો, કામનાઓ, વિકારો સેવે છે અને એ પ્રમાણે જ વર્તન કરે છે. એટલે કે મોહનીય કર્મ જ્યારે તું કામ, ક્રોધ, માન, માયા, લોભ, સુખ સગવડમાં ખુશ થાય, ન મળે જરાક તારી ઈચ્છાનું ન થાય તો તું ફેરફાર કરવાની વૃત્તિ કરે, તારું પતન.
પછી મને કહેતા નહીં કે કયા ઉત્તમ કારણે તું ફેરફાર કરવા માંગે છે. હું તો જતો કોઈ જગ્યાએ ખાલી મારા આવવાથી આમ ટેબલ આમ તેમ કરતો, મેં કીધું મને જરૂર નથી. આ તમારો ઈગો છે કે મને સગવડ આપી, મારી જરૂરિયાત નથી. મારા માટે કશો ફેરફાર નહીં કરો, એમાં મારી ભક્તિ છે. હું તો કહું છું ઊભા બી નહીં થાવ, ટેબલ પણ આમ તેમ નહીં ખસે, હું જમ્પ કરીને આવી જઈશ અહીંયા. પણ મને આ જોઈએ છે માટે તમે તારીખો ફેર કરો, આ કરો. આ મૌનીય કર્મના શરણે ચાલ્યો ગયો છે. કારણ કે જો ગુરુદેવ ભીતર હોય તો ભીતરની ભક્તિથી તું શોભવો જોઈએ. પરંતુ ફેરફાર કરવાની વૃત્તિ થઈ. અરે તું કરે છે ને જેવું આ, પછી તારું રીઝન તો મને જાણવું જ નથી. તે ફેરફાર યાચ્યા, ઈચ્છ્યા, એટલે તરત મૌનીય કર્મએ વિક્ટરીનું બ્યુગલ વગાડ્યું. આઈ એમ વિક્ટોરિયસ. હું એનામાં હવે સેટ થઈ ગયો છું. હમણાં તો શુભ ભાવથી એને પુશ થવા દો કે આ તો શુભના માટે મેં કર્યું, હવે અશુભ માટે બી આ જીવ કરશે. કારણ કે આઈ એમ વિક્ટોરિયસ, મારા ઈશારે એ નાચવા લાગ્યો છે. કોઈ ફેરફાર ઉપસર્ગ, તમે ખાલી પ્રતિકૂળ ઉપસર્ગ જ જુઓ કે મહાવીરને કર્યા, પણ પ્રતિકૂળ ઉપસર્ગમાં શાંત રહ્યા. અનુકૂળ પ્રતિકૂળ બંને ઉપસર્ગ હોય અને તારે ખાલી કાય ઉપસર્ગમાં ન વચન ઉચ્ચારવાનું ન કાયા હલાવવાનું. એના બદલે તે જે ફેરફાર કર્યા તે તારું સ્તર નીચે કર્યું. અને મને તો મૌનીય કર્મએ બ્યુગલ વગાડ્યું એમ સંભળાયું. વિક્ટરી કે હવે હું રાગ રૂપે ગયો, ધર્મના રાગ રૂપે ગયો અને મેં બરાબર એને નચાવ્યો અને મારા નચાવ્યે એ નાચ્યો અને આઈ એમ વિક્ટોરિયસ. આખો ઉપમિતિ ભવ પ્રપંચ કથા લગભગ કેટલા 2600 કે 2700 પાના છે એ ગ્રંથના. ઇટ્સ એન પ્રોઝ. અને એ પણ પરમ કૃપાદેવે સજેસ્ટ કર્યું, એ પણ નેક્સ્ટ યરના ઓપ્શન તરીકે રાખ્યું હતું. જોકે અપૂર્વજીને બહુ સેટ થતું નથી, કારણ કે 2 વર્ષનો ગ્રંથ બની જાય, 1 વર્ષમાં તો પૂરું થયું હતું. આપણે ઘણા ગ્રંથો તે 2 વર્ષ સુધી કર્યા છે. અને 2 વર્ષ સુધી કંઈ એવું કંઈ સ્વાધ્યાય હોલ તૈયાર થઈ જાય એવા ઇંધાન દેખાતા નથી. 2 વર્ષના અંતે કોઈ વાર થાય. તો મેં કીધું આ બી એક લેવા જેવો ગ્રંથ છે. એમાં 2 રાજાઓ લડે છે. એક રાજાનું નામ છે મોહ રાજા અને બીજા રાજાનું નામ છે ચારિત્ર વિજય રાજા. અને કઈ રીતે આ મોહ રાજા એના પેતરા એના દાવપેચ કરે છે અને એમાં જ્યારે ચારિત્ર વિજય રાજા ફસાય એટલે એ વિક્ટરીનું બ્યુગલ વગાડે. આ બહુ આવે છે કથાની અંદર. અને પછી એને સદગુરુનો યોગ થાય છે. એ બધી સ્ટ્રેટેજી બતાવે છે કે તું આમ નહીં કર, તું આ રીતે કર, આમ કર. એના ઉપર લગભગ 40-50 પાના છે કે કઈ રીતે પેલાના બેટલની અંદર મોહ રાજા જીતતા જ જાય છે. કારણ કે એને તો કોઈ સિદ્ધાંત લાગુ પડતા નથી મોહ રાજા, અને તું બરાબર સિદ્ધાંતથી જોડાયેલો છે. રાત પછી આમ કરવું, પીઠ પાછળ ના કરવું, પેલું ન કરવું, તું સિદ્ધાંતથી જાય. પણ મોહ રાજાનો કોઈ સિદ્ધાંત નથી. એને જીતવું સિવાય બીજો કોઈ સિદ્ધાંત નથી. એ ધર્મના નામે પણ આવી શકે, અધર્મના નામે બી આવી શકે, કોઈ પણ રીતે આવી શકે. એની માટે કોઈક એવી મર્યાદા નથી, પદ્ધતિ નથી, કશું નથી. એટલે એના દાવ પેચમાં પેલો આવી જાય છે અને પછી એ હારતો જાય છે. અને પછી કઈ રીતે એને સદગુરુદેવ મળે છે અને કહે છે કે આ મોહ રાજા સામે બિલકુલ સિદ્ધાંતથી વિપરીત કર્યા વિના તું કઈ રીતે એને હરાવી શકે. અને એ પ્રમાણે કરે છે અને એ જીતે છે. એટલે એનું નામ ચારિત્ર વિજય પાડવામાં આવે છે. બોલો, કરવું છે નેક્સ્ટ યર? એવી રીતે ક્રોધ, માન, મોહનીયના જેટલા રૂપો આપણે તો 4 કસાય ને 9 કસાય એટલા સામાન્યપણે જાણે, પણ એના પેટા વિભાગો કેટલા બધા છે. હવે સમજો ઈર્ષ્યા, તો એ તમે આ ક્યાં મૂકશો? આ 9 કસાયમાં ક્યાં મૂકશો? કે 4 કસાયમાં ક્યાં મૂકશો? પણ છે તો ખરું એક મોટું. તો એવા એટલા બધા. તો જે વિકારો સ્ત્રીલિંગમાં છે, માયા કેવી છે, માયા, અને ક્રોધ કેવો છે, પુલ્લિંગ. તો એવી રીતે આખો ડ્રામા છે. ઉપમિતિ, ઉપમા વાલું, ઉપમિતિ ભવ પ્રપંચ, અને આખું મેદાન છે તારું હૃદય.
અને કઈ રીતે પછી મો રાજા કહે છે કે હમણાં છે ને પહેલાં એને ઢીલો પાડવો પડે એમ છે આ ચારિત્ર રાજાને, એટલે પેલી સ્ત્રીને મોકલે છે. સ્ત્રી એટલે પાછો એ વિકાર, એટલે એના ઉપર 20 પાના ચાલશે કે કઈ રીતે એ કરે છે, એમાં એ હારે છે કે જીતે છે, હારે છે પછી શું કરે છે અને શું કરવાથી એ જીતે છે, એમ કરીને દરેક વિકાર સાથે એને કઈ રીતે મેનેજ કરવું એ આખો ઉપમિતિ ભાવ પપ્પા છે. પણ અપૂર્વ જઈને બેસતું નથી કે આ, કારણ કે એમાં કોઈ વાર બને કે શિબિર ટુ શિબિર તમારે 201 પાના વાંચવા બી પડે ને, 2700 in 2024 શિબિર એમ 100 પાના જેટલું વાંચવું પડે. તો કે ના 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 હમણાં 100 પાનાનું રાખશું ને તો અંબાલાલભાઈની સ્ટડી આખી વીક થઈ જશે. મેં કીધું અંબાલાલની સ્ટડી તો મારી આંખ સામે તમે કરવાના છે, યુ કાન્ટ ડુ ઇટ આફ્ટરવર્ડ્સ ઇન ફ્રન્ટ ઓફ મી. એટલે બધા જ ઉદ્ઘોષો 11:15 ક્લોઝ કરીશ. 11:15થી 12 તમારે બધા પત્ર વાંચવાનો, અહીં જ વાંચવાનો અને એના ઉપર જે તમને ચિંતન મનન થાય તે તમારે કરવું. અને બીજા દિવસે ઉદ્ઘોષ પછી એના ઉપર તમારે જે રિફ્લેક્શન તમારે લખવા હોય એ તમારે લખવા. તમારું 10 મિનિટમાં પૂરું થઈ જાય તો 10 મિનિટ પછી તમે ઉઠીને જાઓ. તમને કલાક લાગે તો કલાક, અને તમને વધારે લાગે તો લાઇટ પંખા બંધ કરી દેવામાં આવશે, પછી તમે બેસી શકો છો. એટલે 12 વાગે તો કમ્પ્લીટ થઈ જશે, પણ મેં મારી સામે જ કરવાના છો. અને પછી બપોરના શું કરશો ત્યારે વાંચજો 100 પાન, તો નથી બેસતો એના મગજમાં. એવી રીતે હવે તમે લોકો એને કહેજો જો તમારી ઈચ્છા હોય આ બહુ પ્રપંચ આખું લેવાનું તો. પણ બહુ સુંદર કે ક્રોધના ચિહ્નો કેવા છે. તો સમજો પેલો ક્રોધરૂપી સૈનિક આવે છે તો એને કેવી રીતે પારખવાનો કે આ મો રાજાની ટીમનો આવ્યો છે, તો કે એ આવી રીતે બોલશે, આવી રીતે વિચારશે, આવી રીતે કરશે એના પ્રત્યે. એટલે તારી અંદર જ્યારે ક્રોધ વિકાર જાગે ત્યારે તારા વિચારો આવા થશે, તારું બોલવાનું આવું થશે, તારા કારણે હું દુઃખી થયો છું. આ વચન આવ્યો ને તો પેલો ક્રોધરૂપી સૈનિક તારા અંતઃપુરમાં ઘૂસી ગયો છે. આખી સ્ટોરી રૂપે ચાલશે. અને એવી રીતે છે વૈશ્વનર કહેવાય, પેલાને આ કહેવાય ને પેલા એમ જુદા જુદા નામ મળે. અને સાવ તું નિષ્પુણ્યક હતો, સાવ પુણ્યમાં તે પેલું થીકરું લઈને જતો હતો અને કોઈ ખાવાનું ન આપતો અને એકદમ મરવા જેવી સ્થિતિ હતી. અને પછી કોઈ સદગુરુ આવે છે, અંજન કરે છે અને પછી આખું વિમલનાથનું સ્તવન એક કડી લઈ લો ને, એ કડી શું છે? હા, પણ એ કડી જે ઉપમિતિની કડી છે તે લોયન ગુરુ પર માન દિયે તવ ભ્રમ ભાંકે સવિ ભાંગે જી. કે પાણી પીવડાવશે, જીન વાણી રૂપી પાણી પીવડાવશે, પેલું અન્ન આપશે અને સિદ્ધાંતોનું જ્ઞાન આપશે. તું ફ્રેશ થઈ જશે, તું મરવાનો તો એના બદલે ચાલવાનું શરૂ. તમને ખ્યાલ આવે કે યશોવિજયજી મહારાજે આ સ્તવનની અંદર ઉપમિતિની કડી મૂકી છે. તત્વ પ્રીતિ કર પાણી પાય વિમલા લોકે આંજીજી લોયણ ગુરુ પર માન દિયે તવ ભ્રમ નાખે સવિ ભાંજીજી સેવો ભવિયા વિમલ જીને સર દુલ્હા સજન સંગાજી. આ નેપિન્સી રોડ પર જ વિમલનાથ ભગવાનનું મંદિર હતું. વિમલ સોસાયટી છે, આ ઉર્વી બધા રહેતા હતા પહેલાં. ત્યાં તમે લોકો રહેતા હતા ને, વિમલનાથ ભગવાનનું ઘર દેરાસર કે ગરાજમાં કે કશે હતું એવી. તો હું ત્યાં જઈને આ પદ ગાતો તે વખતે 84-85ની વાત કરું. જે ભગવાનનું મૂળનાયક રૂપે હોય તો એના સ્તવનનું લઈએ તો ત્યાં ને ત્યાં જ મુખપાઠ કર્યું હતું. એ જ કે મેં કીધું નહીં થાય ત્યાં સુધી એ જ પદ ગાયા કરે, 2 વાર 3 વાર 4 વાર. અને પછી જ્યારે ઉપમિતિ બહુ પ્રપંચનો સામૂહિક અભ્યાસ કર્યું હતું ત્યારે તો 100-200 જણાએ કર્યું હતું. પણ બહુ સુંદર છે એક એક વૃત્તિને સમજવા માટે, અને સમજ્યા પછી શું પરાક્રમ કરવું એનું સુંદર માર્ગદર્શન. તો કે આ તો બ્યુગલ વગાડ્યું, મોહનીય કર્મએ બ્યુગલ વગાડ્યું કે હું ઘૂસી ગયો છું.
એને એના રાજાને કહી દીધું, સમજો એની પેટા પ્રકૃતિ આવી હોય તો એને રાજાને મેસેજ કહી દીધું કે આઈ હેવ એન્ટર્ડ ધ એનિમીઝ કેમ્પ, બટ આઈ હેવ નોટ સ્ટાર્ટેડ માય વર્ક ઇન ફૂલ ફ્લેજ એકદમ ફોર્સમાં, બટ આઈ હેવ એન્ટર્ડ બિકોઝ મારા કારણે એને ફેરફાર કર્યા બારમાં, એટલે ભીતરનો લક્ષ અનુસંધાન ચૂકાયો. એટલે હવે હું શું શું કરીશ, આખી સ્ટ્રેટેજી એક તો શીખીને આવ્યો છે, અને જેમ જેમ એક્ઝિક્યુટ કરે છે તેમ તેમ મૌનીય કર્મને પાછું કરે કે તમે ઓલરેડી ડિક્લેર કરી દો કે ના, માય જર્ની ઇઝ ઓલરેડી ઓવર, માય મિશન ઇઝ ઓલ દેટ ઇમ્પોસિબલ હતું એ પોસિબલ થઈ રહ્યું. ત્યાં જ એકદમ અંતિમ લડાઈ વખતે સદગુરુ ટપકે છે એન્ડ થિંગ્સ ચેન્જ. એક સુંદર આખો એ ડ્રામા છે. પણ કહેવાનું કે મૌનીય કર્મનો જોરદાર હુમલો થાય એટલે પેલો હાવ ગલિયો બલદ જેવો થઈ જાય છે. કેવો શૂરવીર હતો, કેવો જાણકાર હતો, કેવો પ્રભાવક હતો, કેવા એના આચાર હતા, કેવું એનું જ્ઞાન હતું, પણ મૌનીયને જો ટેકલ ન કરી શક્યો ને તો તું આ બધા અનુષ્ઠાન કરીને પણ પ્રસંગે ઢીલો થઈ જશે. એટલે અહીંયા કીધું કે જેવો પેલો અંતઃપુરમાં ઘૂસે છે ને મોહ, એટલે કે છે હે સાધુ, ડોન્ટ વરી, તારે સાધુપણું નહીં કાઢવાનું, તું ઉપાશ્રયમાં જ રહેજે, પણ કામ મારું કરશે હવે તું. મૌનીય શું કે છે કે હું તારો વેશ પણ નહીં બદલાવી દઉં, તને એવો પતિત બી નહીં કરું કે તું ઉપાશ્રય છોડી દે, પાછો સંસારી બની જાય, એવું મારે તારામાં કરવાની જરૂર નથી. મારી તો વધારે એક ઊંચી સ્ટ્રેટેજી છે કે તને રાખો ઉપાશ્રયમાં જ, પણ તું કામ મારું જ કરે, ગુરુદેવનું ના કરે, વિકારની પુષ્ટિ જ કર્યા કરે. એટલે કહે છે કે વેશ તમારો, ગુરુદેવને કહે છે વેશ તમારો, પણ એ ગુલામ તો મારો છે, તમારો સેવક નથી. આ સેવા કરે છે મારી. એટલે એ રીતે મૌનીય કર્મનો હાથો બનાવી અને બરાબર એટલે તમને દેખાય એ સાધુ, પણ એકચ્યુઅલી છે મૌનીય કર્મનો હાથો. એટલે સૂર્યજી કહે છે કાં તો 1 કલાક થયો, એક કારણ તો પ્રમાદનું એ હોઈ શકે કે મૌનીય કર્મની દુષ્ટતામાં એ આવી ગયો છે, અને બીજું કારણ એ હોઈ શકે કે એને કોઈ વાર દુર્ગતિનું આયુ બાંધી જ દીધું હોય એવું લાગે છે. કારણ કે જે દુઃખ વિના એમાં ગબડતો જાય તો એનું ભવિષ્ય ઓલરેડી નિશ્ચિત હશે કે દુર્ગતિએ જ જવાનો છે. અને તેથી આ દુર્ગતિની પાયલટ કાર છે. જેવી ગતિ તેવી મતિ. કોઈ બી મોટો માણસ જાય તો આગળ એની પેલી ગાડી ન હોય, પહેલાં પાયલટ કાર એનું ઘોષણા કરતી આવે, અને પછી તો આ મતિ એ પાયલટ કાર છે, અને પાછળ આવે છે નરકાદી દુર્ગતિ. જાણે દુર્ગતિનું આમંત્રણ પત્રિકા આગળ જતી હોય. એ માનવ રૂપમાં ખરેખર પશુ છે, નર પશુ કીધું. માનવ રૂપમાં એ સાધુના રૂપમાં એ પશુ છે. પશુ લાચાર હોય, પશુ વિવેક રહિત હોય, સાર અસારનો વિવેક એને ન હોય. પશુ મરે તો અંતે એને એટલે મરવાની તૈયારી પર હોય તો એને કતલખાને લઈ જવામાં આવે. એ રીતે એ એનું પરલોક બગાડે છે. માટે પ્રમાદમાં જીવન પૂરું કરનાર ને પશુ સિવાય બીજી કોઈ ઉપમા ન આપી શકાય. કારણ કે હવે એ ગુરુની પ્રેરણા પણ એને અસર કરતી નથી. માથું ધુનાવો એનાથી અસર થઈ છે એમ નથી, તાલી પાડો એનાથી અસર થઈ નથી. બીજી વખત પ્રસંગ બને ત્યારે તું યથાર્થ આચરણ કરે તો અસર થઈ ગણાય. અહીંયા કંઈ પોપાભાઈનું રાજ નથી, ન કર્મસત્તામાં ન સદગુરુની સત્તામાં. પોપાભાઈનું રાજ નથી કંઈ તું વધારે વાવા કરશે એટલે તને જબરજસ્ત અસર થઈ ગઈ છે એવું માનનાર વર્ગ ભોલો અને બુદ્ધુ છે. સદગુરુદેવ પણ નહીં ને કર્મસત્તા પણ નહીં. કારણ કે કર્મસત્તા તો એની થિયરી પ્રમાણે ચાલે છે, એને તો ફેરફાર કરવાનું કે આવું પાછું પરિણામ થયો તો મારે ત્યાં પહોંચી જવાનું, બસ એવી રીતે. અરે તું ગુરુદેવની વાણીની તને અસર થતી નથી અને ગુરુદેવની આજ્ઞાની તું ઉપેક્ષા કરે, અવશ્ય એવું લાગે છે કે તારું ભવિષ્ય ખરાબ હશે ને એટલે જ તને આવું સૂઝે છે. તો બહુ સુંદર રીતે આ બે ચીજ સમજાવી કે જ્ઞાનીને પણ જો જ્ઞાની એટલે સમજુને બી અહીંયા સમજો એટલે સાધુના સંસ્મત છે. સાધુને બી જો પ્રમાદ થાય તો એના આ બે કારણ હોઈ શકે.